ઘરમાં હું થવા બેઠું છે ને એ ખબર નથી પડતી. અરે જે થાય એ બરાબર થાય છે, હું તું એમાં તુજી ઉપાધિ કરીશ. તમને ખબર છે આખા ગામમાં બધાને ખબર પડી ગઈ છે. હે ની ઈ કે તારું અને મીરાના છૂટા છેડા થવાના છે. હા તો એમાં હું નવાઈની વાત છે કાઈ? જે થાય હારા માટે થાય ને બાપુ. અરે આપણા ખાનદાનમાં એવું બધું તો હાલતું જ હોય, હવે એમાં ક્યાં નવાઈની વાત છે? એક જાહે તો બીજી આવશે, બીજી જાહે ત્રીજી આવશે. ફત્તર આવે ને તો આસને આ તારો ધણે છે ને સરપંચ છે, અને તારે તો એનો ગર્વ લેવો જોઈએ. આપણા ખાનદાનમાં આપણા દીકરાએ આપણી આબરૂને વધારી કહેવાય. વાહ, આવી આબરૂ વધારવીને એના કરતા આ તાપીમાં પડીને મરી જાવ સારું. અમાર સર કોને આપ્યા? અમાર સર કોને આપ્યા એટલે કોઈ આપવા વાળું નથી. એ તમારાથી મોઢે બધા બીતા હોય, વાયથી તો બધા વાતો કરતા હોય. જિંદગી ક્યાં બરબાદ થવાની છે? આપણા ઊંચા ઘરનું ઊંચું નામ મળશે ને આવું સારું ઘર મળશે. આનાથી વિશેષ કોઈ બીજી ભગવાન પાસે પ્રાર્થના નહીં કરતું હોય. હા બાબુ હું કેવું? અરે એના તો ભાગ ઉઘડી જાય ભાગ. અને તુસને આ આપણા દીકરાની મીરાની વાત કરશો ને તો એને ઉપાધિ કરવા જેવું નહીં રહે તમે તારે, સમજા? એને કંઈ દુઃખ નહીં આવવા દેવી આપણે. અરે એ રાણીની જેમ જ રહે અને ઓલી હોતે રાણીની જેમ રહે. અને આપણે આપણા ખાનદાનમાં તો રિવાજ જ છે કે ત્રણ ત્રણ ચાર ચાર બહુ લાવવાની. હા ગામના રાજા જવા હોય ને તો પ્રજાને સુધારવા ન બેહાય. આ પછી જે નીતિ નિયમો બનાવો છો ને કોઈ નહીં માને. પેલા એમ કે તમે તમારા ઘરનું કરો પછી બીજાનું કરો. જો એ બધા નીતિ નિયમો ખાલી આપણા ઘરમાં જ લાગુ પડે હો, બહાર નહીં. બહાર તો જો કોઈ વાતો કરે ને તો હું ડોળા કાઢી નાખું. તમને કોઈ કહે ત્યારે બાપ દીકરાના ધંધા કઈ હારા નથી. કોણ હાય લે છે? આ મારી હાવ ગમે ત્યારે આવીને મારા બાપુ અરે વાત કરી જાય, મારી અરે વાત કરી જાય, અમને તતડાવી જાય. અને આ મને સમજે શું? એક દીકરીની માં જો કદાચ તારી બેન ને આવું હોત તો તું બોલવા ન જાત. આ તો બેન નથી ને એટલે તું આપણે નાટક કરશો. અરે તો બોલવાનું ના હોય, સીધી ભીશું ભીશું મત કરવાનું હોય, પાડી દેવાના હોય. હે બસ તમારે પેવાણ ને જઈને એમ જ કહેવું છે, જેમ તમારા જમાઈ કહે ને એમ કરો. ભીશું ભીશું કરીને પાડી દો એટલે એને ખબર પડે કે એની દીકરીને દુઃખ કેમ દેવાય. તેવડ તો હોવી જોઈએ ને એના માટે. તેવડ વગર કોણ બાધી અકબર કયો? જો આપણા ગામમાં જાવી ને બજારમાં તો છે ને એમાં બુસ્કોટનું કાપડ મળે, પગરખા મળે, પણ હિંમત તો છે ને હિંમત આમાં જોવે, આમાં આમાં હિંમત જોવે છે. એ તાર વ્યવહારમાં ગામની બાયુને હેરાન કરી એની આરે દગો કરવો એને તમે હિંમત કહો છો? એને તો કાર કરતા પણ બત્તર કહેવાય માણા. તું માન તમારા ભાગ હારા છે કે તમે આ ઘરમાં પડ્યા રહ્યા છો. હા મારા બાપુએ જો કંઈક બીજું વિચાર કર્યો હોત ને તો તમે આ ઘરમાં ન હોય. એટલે એમના પગ ધોઈને પાણી પીવો ને તો સારી વાત કહેવાય, સમજે તમે? રાત પછી ક્યારે ગામની વાતો સાંભળીને આપણા ઘરમાં દખા ના કરતા. શાંતિ રાખજો, જેમ થાય છે એમ થવા દો, જોયા કરો. કાંઈ બોલવાનું નથી થતું તમારે, સમજે તમે? હા ઘરમાં ખોટું થતું હોય તો જોયા કરવાનું, બોલવાનું નહીં. હા બધું મેં ભગવાન ભરોસે મૂકી દીધું છે. હવે સમય જાય ને પછી ખબર પડશે કે તમારા બાપ દીકરાની હાલત કેવી થઈ છે. રામ જોમાન કર ખોટું નો કહેવે આ તારી માને ત્યારે ભૂલી જયો બા. આમ જો તારે છે ને કાંઈ ઉકળવાની જરૂર નથી. હવે એક બાય છે સમજા, અને એના બાયનું દાઝે છે, પણ હવે એને ખબર નથી કે આપણા ખાનદાનમાં આવું બધું તો હાલા જ કરે છે. હા તમને બહાર તમારા મિત્ર સર્કલ બોલાવતો. અહીં અમારે જરીક જવાનું છે, હું મારે બધી શોખવટ કરવી તારી સામે વાટ જોતા છે. હા ઊભો નહીં રહી શકું.
તમે અહીંયા? હા હું અહીંયા. હા રૂપા, પહેલી વાર ઘરે આવ્યા છો તો બે હું ચા પાણી લેતી. ના, ચા પાણી પીને વાતું કરવા નથી આવી, ભીખ માંગવા આવી છું. શું બોલો છો? તમારા મોઢે આવું સારું નથી લાગતું. ખબર છે મને કે મારા મોઢે આ શબ્દો શોભા નથી દેતા, પણ શું કરું, વખત જ એવો છે કે ભીખ માંગીને ભેગું કરવું પડે એમ છે. શું થયું છે? કઈ તકલીફ છે તો મને કોને કઈ મદદ કરી શકો? દામિની, તું મારા ઘરવાળાને લગ્ન કરવા જાશ ને, એ વાતનું બહુ દુઃખ છે મને. શું ઉપારો બાબ? હા હું બોલું છું. તમે કોને કીધું તમને કે હું તમારા ધણીયારે લગ્ન કરવાની છું? આ વાત તદ્દન ખોટી છે. આખા ગામમાં વાતો થાય છે, ઘરે ઘરે વાત ફેલાઈ ગઈ છે કે તું અને મારો ધણી ભાઈ લગ્ન કરવાના છો, અને તું ના પાડસ બેન. જો હું તારી પાસે ભીખ માંગવા આવીશું, તને શું મળશે? મારો સંસાર બાળીને તું ક્યાં સુખી થઈશ? શેઠાણી, તમને એવું લાગે છે કે હું એવું કરી શકું? મેં પહેલાંથી તમને કીધું હતું કે તમારા ધણીને હું મારો ભાઈ માનું છું, એ મારા ભાઈ હમણાં છે. મારા મનમાં એમને લઈને એવું કાંઈ નથી, અને રહેવા તા બધે વાત ફેલાવાની તો એ માવાક તમારા બાનો અને એટલે કે તમારા સાસુ અને તમારા ધણીનો છે. સમજાતું નથી મને તો. એ લોકો એમ કહે છે કે દામિની તૈયાર છે લગ્ન કરવા માટે, તને ઘરમાંથી ધક્કા મારીને કાઢશું અને પછી દામિનીને આ ઘરમાં લઈ આવશું, અને તું આમ વાત કરીશ. તમારા હાવ આવ્યા તમારી પાસે મને ધમકાવા, કહેતા તા કે હું એમના દીકરાથી દૂર રહું, પણ મેં એમને જવાબ આપી દીધો મારે એમને કેવું તો ન જોઈ. મેં તો એમણે કહી દીધું કે આમાં મારો કોઈ વાંક નથી, મારા ઉપર ખોટા આરોપ નાખવાનો કોઈ અર્થ નથી. અરે તમે લોકો એક હોદ્દા પર છો તો હું થઈ ગયું, નાણાં માણા ઉપર આવી રીતે આરોપ તો ના નાખો જોઈને. અને શેઠાણી, તમને એ કહું છું, તમે ચિંતા ન કરો, હું તમારી હારે ક્યારે દગો નહીં કરું. હું એવી નમાલી છોકરી નથ કે કોઈના ધણી છીનું. હા બેન, આ વાત સાંભળીને થોડું સારું લાગ્યું. હું તને કહું દામિની, તને હું લાગીશ કે મને એ ઘરનો મોહ છે, એ માણાનો મોહ છે? ના, મને એ માણાનો જરાય મોહ નથી. એને પગથી માથા સુધી ઓળખું છું કે નીચેના મા બાપનો ન થયો, મારો ન થયો તો બીજા કોઈનો હું થવાનું? પણ આ તો દુનિયાની લાજ શરમે બેઠું રહેવું પડે, મા બાપને આબરૂ બચાવવા કંઈ બોલાતું નથી. હલવાઈ ગઈ શું આ ઘરમાં આવી? હવે તો એ સમય વધારે દૂર નથી, જ્યારે આખા ગામમાં મારી વાતો થતી હશે, અંધાય મારી ઠેકડી ઉડાડતા હશે. દામિની, તું સાચી છે, તને ખબર છે કે તું સાચી છે, મને ખબર છે. બસ આપણે બીજા કોઈને ચિંતા કરવાની જરૂર નથી. ગામનું હું છે, બે ચાર દી વાતો કરશે અને ભૂલી જાય. બેન બાપ, હું તમારા બાના ઘરે ગઈ હતી. મારા બાના ઘરે? શું કામ? શું કામ પડ્યા એના? હા આધીભાઈ મને વધારે હેરાન કરવા લાગ્યા છે, એટલે એમની યારે વાત કરવા ગઈ હતી. કારણ કે તમારા ઘરમાં તો કોઈને કાંઈ કહેવાય એવું નથી ને. હા તમારા હાહુને વાત કરું તો એ મને સમજાવે છે કે તું એનાથી દૂર રહે. જો તું એનાથી દૂર રહીશ ને તો મારો દીકરો એવું કાંઈ નહીં કરે. અને તમારા સસરા, એમને તો કાંઈ કહેવા જેવું જ નથી, એમના કારણે તો બધું થઈ રહ્યું છે. એટલે મને થયું કે હું તમારા બા ને તમારા ભાઈ હારે વાત કરું. સારું થયું કે વાત કરી લીધી, હું જે વાત કરવા આવી હતી ને એ વાત થઈ ગઈ છે. તારો ખૂબ ખૂબ આભાર કે તું મને સમજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દામિની, અમે અમારા દીકરા આદિ માટે તારો હાથ માગવા આવ્યા છીએ. તું છે ને આજે કામ કરશો ને, આ પાણીના માટલા ભરવા, આ ઓસરી વાળવી, ફળિયું વાળવું, એ આ તારા નાજુક હાથોમાં ન શોભે. અરે તું તો મારા દીકરાની રાણી બનવા માટે જન્મ લીધો છે. સરપંચજી, તમારે તો સમજવું જોઈએ. હા, તમે સરપંચ છો અને આવી વાત કરો છો. તમને એટલી ખબર નથી કે તમારા દીકરાને એકવાર લગ્ન થઈ ગયા છે, છતાંય તમે અને આવીને એમ કહો છો કે હું તમારા દીકરાને લગ્ન કરી લઉં. તમે સરપંચ છો, તમારું કામ શું હોય તમને ખબર છે ને? અરે મેમ, હું એક સરપંચ છું ને, એમ બાપ હોતેને શું, એટલે મારા દીકરાની હું ઈચ્છા છે એ હોતે મારે પૂરી કરવાની મારી ફરજ છે. અને તું આ લગ્નની વાત કરશો તો લગ્ન તો થઈ ગયા હશે, તો એ તો છૂટું વર્તન થઈ જાય ને. ગામમાં ક્યાં છૂટા છેડા નથી થતા, કાઢી મૂકશું અને ઘરમાંથી બસ. અને હું કા હું ગામ કાઢી મેલજો. હું વાક છે મેરા ભાભીનો, હું કર્યું છે એમણે. અરે વાક એનો કાંઈ નથી, વાક તારા રૂપનો છે. તારા રૂપમાં મારો દીકરો મોહી ગયો છે, એટલે એને તું ગમશો. અને તું સાનું મની મારા છોકરાના ઘરમાં બેસી જા, એટલે વાત થાય પૂરી. કાકી, તમને તો શરમ આવવી જોઈએ. તમે પણ અમને યારે માગો લઈને આવી ગયા. તે દિવસે મેં તમને કીધું હતું ને, હશે થાય છે એ સાચું નથી, તોય તમે ન સમજ્યા. અને તમે સરપંચ છો, હા ગામમાં કંઈ અનિતિનું થતું હોય ને તો તમારે રોકવાનું હોય, એની જગ્યાએ તો તમે જ અનિતિનું કામ કરો છો. વાહ બેટા વાહ, મને આ આ નિર્ણય ઉપર ગર્વ છે. હું તો નહોતી જ આવવાની, પણ હા આદિના બાપાના લીધે આવવું પડ્યું. અરે મેં તને તે જે કીધું ને એ મને બહુ ગમ્યું. મારી મીરા બહુ બહુ હારી છે, છતાં એનો બાપ માનતો નથી. અરે એ બિચારી છોડીને હું વા. મેં તને છે ને આ વાત કરવા આવ્યો નહોતો હું લાવ્યો. તારે છે ને દામિનીનો હાથ માગવાનો છે. મારો દીકરો બીજી લાવશે ને એ હું હોય બીજી લાવી હો. તમારે જે કરવું હોય ને એ કરજો, પણ હું મારી બહુ ની જિંદગી બરબાદ નહીં થવા દઉં. એક મિનિટ કાકી, કાઢી પણ કેટલા ને ગામ માંથી કાઢશો, કોને કોને ગામ માંથી કાઢશો? કાકીને મને મીરા ભાભીને ગામમાં 70 જણા છે, અને હંતાઈને તમારાથી વાંધો છે. જો આવી રીતે ગણવા જાઉં ને તો આ ગામમાં કોઈ બાકી જ નહીં રહે. અને જો તમે નક્કી કરી લીધું હોય ને તો તમે મારી વાત સાંભળી લો. હવે તમે સરપંચ રહ્યા, પણ આવી રીતે ખોટી જબરદસ્તી તો તમે ન કરી શકો મારી યારે. ગામમાં તારા જેવી સિંહણ જેવી દીકરી હોવી જોઈ, તો જ આ લોકો બાપ દીકરો સીધા થાય. નકર એ સિવાય હા બેને કોઈ નહીં સુધારી શકે. મને એમ હતું કે સરપંચ અમારા તને લાલચ આપશે ને તો તું મારા દીકરાને અરે લગ્ન કરી લઈ, પણ તારી જેવી દીકરી સિંહણ ભાગ્ય જોઈ. સીધી એ વાત છે ને કાકી, મીરા ભાભીનું કોઈ વાંક નથી તો એની અરે આવું થઈ રહ્યું છે. કાલે હવારે હું લગ્ન કરીને આવું, મારી અરે આવી જ હાલત થાય ને. ને આવીને તમારા લોકોની નોકરાણી બનવું, એના કરતાં તો હું મારું કામ કરીને સુખી છું. અને બીજી એક વાત, તમારે જે જીત કર્યું હોય ને કરીને, હું તમારા દીકરાને લગ્ન નહીં કરું, નહીં કરું ને નહીં જ કરું. પછી ભલે મારે મોતને વાલું કરવું પડે. જોઈ લીધો જવાબ, સાંભળી લીધો. હવે આપણામાં કાંઈક લાશ તરફ હોય ને તો ઘર ભેગી ના થાય. તું છે ને મારી બાયડી સો એ ભૂલી જતી નહીં, નીકળે તું અહીંથી. અને આની હારે તો છે ને હું હિસાબ પછી બતાવી. અત્યાર સુધી હું એક આદિનો બાપ થઈને વાત કરતો હતો, પણ હવે તું જો આ પરિણામ કેવું ભયંકર આવશે. તને ન રહેવા દો આ ગામમાં, આ ગામ છોડીને તારે બીજા ગામમાં ન જવું પડે ને. તું કહેજે, હું તૈયાર છું તમારા દીકરાને લગ્ન કરવા ને, એની કરતા તો મરી જાવ સારું. અને આવા ગામમાં રહેવાનો અર્થ શું છે જે તમારા જેવા સરપંચ હોય? અત્યારે રૂટી છે બહુ ડરીને રહી તમારાથી. કાંઈ વાંધો નહીં, હું મારા દીકરાને કહી દઈ, સમજા? પ્રેમથી ન માને ને તો બુસી પકડી લઈ જા ઘરમાં. અલામ, તારે હવે ઘરે જઈને તારો વારો છે, ઘરની બહાર ન કાઢું તો કેજે. કેમ છો મિત્ર? હું છું આદિત્ય ગોંડલિયા. અને હું મીરા આહિર. અમારા આવા અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ
એટલે કે ડીકે ડિજિટલ. એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું બિલકુલ નહીં ભૂલતા. થેન્ક યુ.